મહારાષ્ટ્ર રાજ્યના પાલઘર જિલ્લાના દહાણું તલાસરી તાલુકાના કેટલાક જંગલ તેમજ ડુંગરિયાળ વિસ્તારોમાં ભૂકંપના નાના મધ્ય તીવ્રતાવાળા આંચકાઓ છેલ્લા એક વર્ષથી આવી રહ્યા છે. હાલમાં તો આ ભૂકંપની તીવ્રતાના આંચકાઓ 3 થી 3.5ની વચ્ચે હોવાના કારણે મહારાષ્ટ્ર રાજ્યની પ્રાદેશિક ડિઝાસ્ટર મેનેજમેન્ટ હરકતમાં આવી ગયેલી છે. પણ આ કચેરીના અધિકારીઓ આ ભૂકંપની વિગત મીડિયા તેમજ આમ પ્રજાથી છુપાવી રહી છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ ઉમરગામ નગરપાલિકાના હદથી અંદાજે 10 નોટિકલ માઇલના અંતરે મહારાષ્ટ્ર રાજ્યના પાલઘર જિલ્લાના ધુંદલવાડી ગામે આવેલું છે, જે ભૂકંપના કેન્દ્રબિંદુની જમીન સપાટીથી ફક્ત 10 કિલોમીટરની ઊંડાઈએ છે. તારીખ 7/3/2018ના રોજ લોકસભામાં પૂછાયેલા પ્રશ્ન નંબર 2046ના જવાબમાં મિનિસ્ટ્રી ઓફ અર્થ સાયન્સ જણાવે છે કે મહારાષ્ટ્ર તેમજ ગુજરાત રાજ્યનો થોડો વેસ્ટર્ન તટનો વિસ્તાર સિસ્મિક ઝોન નંબર 4માં આવે છે, જેથી આ વિસ્તારમાં 7.9ની તીવ્રતાવાળો ભૂકંપ આવી શકે છે. ઉમરગામ નગરપાલિકાની ભ્રષ્ટ નીતિને કારણે આ વિસ્તારમાં ઊંચી ઊંચી બહુ મજલી બિલ્ડિંગોનો રાફડો ફાટી નીકળ્યો છે. વળી અહીંનો મહત્તમ વિસ્તાર દરિયાઈ તેમજ ખાજણવાળો હોવાથી અહીંના બાંધકામોને સબકુછ ઓલ રાઇટ વાળો સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ કેવી રીતે મળી જાય છે તે પણ તપાસનો વિષય થઈ પડે છે, જે ભૂકંપ વખતે ખૂબ જ વિનાશક નોતરી શકે જેમાં કોઈ બે મત નથી. કચ્છના મહાભયંકર ભૂકંપ પછી લોકોમાં જે દહેશત હતી કે પાછો જો ભૂકંપ થાય તો શું સ્થિતિ થાય, એને અનુસંધાને ગુજરાત સરકારે તમામ હાઈરાઈઝ બિલ્ડિંગો માટે નવા નિયમો નક્કી કર્યા. એ નિયમોમાં એવું હતું કે એનું સ્ટ્રક્ચરલ જે બાંધકામ હોય એન્જિનિયરિંગ પાયાથી, એ પાયાનું બાંધકામ સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગમાં ભૂકંપ રહિત બાંધકામ કરવા માટેની સરકારની જાહેરાત છે. છતાં ઉમરગામ જેવા એક નાનકડા વિસ્તારમાં દરિયાથી 3 બાજુ ઘેરાયેલો વિસ્તાર, જ્યાં ખાજણ, ખારલેન્ડ અને દરિયો એના પેટાળમાંથી બંને બાજુથી પાણીથી ઘેરાયેલો છે, ત્યાં જ્યારે બાંધકામ થાય છે તે ગુજરાત સરકારના નિયમો અનુસાર ભૂકંપ રહિત સ્ટ્રક્ચરલ હોવું જરૂરી છે. અને મારું એવું માનવું છે કે જો આપણે બિલ્ડરો પર અને ડેવલપર પર જો ભરોસો રાખીએ તો કેટલા ટકા વ્યાજબી ગણાય. જ્યારે બિલ્ડિંગની પરમિશન આપવામાં આવે ત્યારે એ સ્ટ્રક્ચરલ એન્જિનિયરિંગની કોપી લઈને એમને એપ્રૂવ કરીને આપવાની, અને એમણે પછીના જ્યારે જ્યારે બિલ્ડિંગમાં લોકો મકાનો ખરીદવા લેતા હોય ત્યારે એમના દસ્તાવેજમાં આ ડોક્યુમેન્ટ્સ એટેચ કરવા જોઈએ, જેથી જમીન ફ્લેટ ખરીદનાર માણસ પણ એને સમજી શકે કે મારું મકાન કેટલું હોય છે. કારણ કે ઉમરગામમાં 20 ફૂટ પર પાણી લાગી જાય છે. સેકન્ડ થિંગ, આ વાત આખી અલગ રહી ગઈ કે ભાઈ એ બેઝિક પાયાની વસ્તુ. ત્રીજી વસ્તુ કે જ્યારે બાંધકામ કરવામાં આવે છે ત્યારે એના બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સરકાર એવી જાહેરાત કરેલી છે કે કોઈ પણ બાંધકામ કરે ત્યારે તે બાંધકામ ડેવલપરને કે બિલ્ડરને આપેલી પરમિશનની કોપી બાંધકામની સાઇટ પર મૂકવાની હોય, અને એના લેઆઉટ નકશા મંજૂર કરેલા તે પ્રમાણે જ બાંધકામ થવું જોઈએ. અને ત્યાં ચીફ ઓફિસર નગરપાલિકાના એન્જિનિયર વારંવાર મુલાકાત લેવી જોઈએ અને તે લોકોને સમજાવવા જોઈએ કે ભાઈ આ બાંધકામ રાબેતા મુજબ થતું નથી. સેકન્ડ થિંગ, બાંધકામમાં મટિરિયલ કયું વપરાય છે, રેતી કઈ વપરાય છે, દરિયાની રેતી વપરાય છે કે બહારની રેતી વપરાય છે, સ્ટીલ કોરોઝનવાળું છે કે સાદું છે, વગેરે કોઈ માહિતી બિલ્ડરો તરફથી અપાતી નથી.